હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 1 કપ ચોખાનો ઉપયોગ કરી અને 50થી વધારે પાપડ. તો ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવામાં નથી તમારે ખીચું બાફવું કે નથી પાપડ વણવાની મહેનત કરવી. ફટાફટ તૈયાર થઈ જાય અને પાતળા તો એવા કે હાથ અડાડો ને તો ભૂકો થઈ જાય. ચાલો બનાવીએ. માત્ર 1 કપ ચોખાનો ઉપયોગ કરી ડબ્બો ભરાય એટલા પાપડ. તો ચોખાના પાપડ બનાવવા માટે અહીંયા મેં 1 કપ ચોખા 2 કલાક પહેલાં સારી રીતે ધોઈ અને પલાળી દીધા છે. ફ્રેન્ડ્સ, બાસમતી ચોખા સિવાય ઘરમાં રહેલા કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી અને તમે આ પાપડ બનાવી શકો છો. આ પાપડ બનાવવામાં નથી તમારે ખીચું બનાવવું, નથી વણવાની ઝંઝટ કે નથી વધારાની કોઈ મહેનત કરવાની. પલાળેલા ચોખાનું પાણી અલગ કરી લેશું. અહીંયા ચોખામાંથી પાણી અલગ કરી લીધું છે. હવે પલાળેલા ચોખા છે ને એ મિક્સર જારમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવા એકદમ સહેલા છે. બસ ખાલી તમારે મેજરમેન્ટનું ધ્યાન રાખવાનું છે. મેજરમેન્ટ પરફેક્ટ હશે ને તો પહેલી વખતમાં જ તમારા પાપડ પરફેક્ટ તૈયાર થશે. અહીંયા બધા ચોખા મિક્સર જારમાં લઈ લીધા છે. હવે આપણે જે કપ ભરી અને ચોખા લીધા છે ને એ કપ ભરી અને અત્યારે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો 1 કપ પાણી લીધું છે, અડધો કપ પાણી અત્યારે હું ચોખા સાથે ઉમેરું છું અને પીસી લઉં છું. જરૂર પડશે તો આ વધારાનું પાણી છે ને એ પણ હું ઉમેરી દઈશ. અહીંયા ચોખા પીસી લીધા છે. ચોખા સાથે ઉમેરેલા પાણીથી જ આપણા અત્યારે ચોખા પીસાઈ ગયા છે. વધેલું પાણી છે ને એ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને પીસેલા ચોખાનું મિશ્રણ છે ને એક મોટા તપેલામાં લઈ લેશું. 1 કપ પાણી અત્યારે આપણે ચોખા સાથે ઉમેરેલું છે. વધારે 1 કપ પાણી હું મિક્સર જારમાં ઉમેરું છું, જેથી મિક્સર જારમાં રહેલું ચોખાની બધી જ પેસ્ટ આપણે ઉપયોગમાં લઈ શકીએ. આપણે અત્યારે કાચા ચોખાનો ઉપયોગ કરેલો છે એટલે ચોખા સાથે આપણે 8 કપ પાણીની જરૂર પડશે. ચોખા આપણે પલાળીને ઉપયોગમાં લીધેલા છે એટલે 8 કપ પાણીની જરૂર પડશે. જો તમે ચોખાના લોટનો ઉપયોગ કરતા હોય તો 9 કપ પાણી જોશે. તો 2 કપ પાણી આપણે ઉમેરી દીધું છે. 3, 4, 5, 6, 7 અને 8 કપ. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક વખત બધું જ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તૈયાર કરેલું મિશ્રણ ગેસ પર મૂકી દીધું છે. થોડીવાર ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને આ રીતે સતત ચલાવતા રહેશું. ગેસ પર તપેલું મૂક્યા પછી બિલકુલ છોડવાનું નથી, કારણ કે ચોખા છે ને જલ્દીથી તળિયે ચોંટી જતા હોય છે. એવું થાય ને તો પાપડના મિશ્રણમાં દાજી વાસ આવી જશે, એટલે સતત ચલાવતા રહેવાનું. માત્ર 10 મિનિટમાં જ તમારું આ મિશ્રણ તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, પાપડ ખાવા નાનાથી મોટા બધાને પસંદ હોય છે. આ સિવાય પણ મેં તમારી સાથે ચોખાના કુરકુરે, પૌંઆના કુરકુરે અને પાપડની અનેક રેસીપીઓ શેર કરેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવા એટલા સહેલા છે ને કે ઘરમાં નાના બાળકો હોય, વડીલો હોય, ઇવન પુરુષો પણ તમને આ પાપડ બનાવવામાં હેલ્પ કરી શકે છે, કારણ કે નથી વણવાની ઝંઝટ કે નથી વધારાની કોઈ મહેનત. દસ મિનિટ સુધી સતત હલાવ્યા પછી અહીંયા તમે જુઓ કે આપણું મિશ્રણ આ રીતે તૈયાર થઈ ગયું છે અને ચમચાના પાછળના ભાગે જોઈએ ને તો આ રીતે સરસ કોટિંગ થઈ જાય છે. આ રીતે ઘાટું મિશ્રણ થાય ને તો જ તમારા પાપડ પરફેક્ટ થશે. અહીંયા ગેસ બંધ કરી દીધો છે. હવે છેલ્લે 1 ચમચી જીરું ઉમેરશું. તમે કહેશો કે જીરું મીઠું સાથે કેમ ના ઉમેર્યું? પણ જો મીઠું સાથે આપણે જીરું ઉમેરી દઈએ ને તો પાપડ તમારા વ્હાઈટને બદલે પીળાશ પડતા તૈયાર થશે. એટલે મિશ્રણ કમ્પ્લીટ તૈયાર થાય ને પછી જ જીરું ઉમેરવાનું. આ સિવાય તમે તલ પણ ઉમેરી શકો છો અને ઈચ્છો તો થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો કે કલોંજી પણ ઉમેરી શકો છો. પણ અત્યારે આપણે એકલું જીરું ઉમેરીને જ આ પાપડ તૈયાર કરશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે માત્ર 1 જ કપ આપણે ચોખાનો ઉપયોગ કરેલો છે તો કેટલું બધું આપણું મિશ્રણ તૈયાર થયું છે. તો ચાલો હવે પાપડ બનાવી લઈએ. પાપડ બનાવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિક શીટ લીધેલી છે. પ્લાસ્ટિક શીટ સરસ પાથરી અને પછી કોટનના કપડાથી કે સાફ કપડાથી આ રીતે સરસ લૂછી લેવાનું.
જેથી સીટ ઉપર કોઈ કચરો કે ધૂળ ચોટેલી હોય ને તો એ દૂર થઈ જાય. બસ હવે પાપડ બનાવી લઈએ. પાપડ બનાવવા માટે ફ્રેન્ડ્સ અડધા ચમચા જેટલું જ મિશ્રણ ઉમેરી અને બસ હળવા હાથે આ રીતે ફેલાવી દેવાનું. તમે ઈચ્છો તો મોટી સાઈઝના પાપડ પણ બનાવી શકો છો. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આ પાપડ બનાવવામાં આપણે કોઈ વધારાની મહેનત જ નથી કરવાની. ફ્રેન્ડ્સ આપણે આ પાપડ બનાવવામાં એક ટીપું તેલનો ઉપયોગ પણ નથી કરવાનો, તો પણ આ પાપડ એકદમ મસ્ત તૈયાર થશે. ઘણી વખત એવું બનતું હોય કે પાપડ બનાવો ને તો થોડા દિવસમાં જ પાપડમાં ખોરી વાસ આવવા માંડે, કારણ કે એમાં આપણે તેલનો ઉપયોગ કરેલો હોય. આ પાપડમાં આપણે તેલનો ઉપયોગ કરેલો નથી ને તો આખા વર્ષ સુધી તમે આ પાપડ રાખશો ને તો પણ તમારા પાપડમાં બિલકુલ ખોરી વાસ નહીં આવે. તો આ રીતે આપણે બધા જ પાપડ તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ જુઓ કે માત્ર 1 કપ ચોખાના ઉપયોગથી 50થી વધારે પાપડ તૈયાર થયેલા છે. હવે આ પાપડ સરસ સુકાવા દેશું, પછી આગળની પ્રોસેસ જોશું. અહીં આપણા બધા જ પાપડ સરસ સુકાઈ ગયા છે અને તમે જુઓ કે કેટલા મસ્ત પારદર્શક પાપડ છે. મારે હાથની હથેળી તમને પારદર્શક દેખાઈ રહી હશે. હવે આ પાપડ તળીને પણ તમને બતાવી દઉં. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા તમે જુઓ તેલમાં ઉમેરતા જ પાપડની સાઈઝ ડબલ થઈ જાય છે. એકદમ પાતળા હોવાથી પાપડ તળવામાં તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું. ફાસ્ટ તેલે જો તમે પાપડ આ તળશો ને તો લાલ થઈ જશે, એટલે તેલમાં ઉમેરી અને તરત જ તેલમાંથી બહાર કાઢી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલા મસ્ત આપણા પાપડ ફૂલીને તૈયાર થાય છે. અને સફેદ તો જુઓ એકદમ દૂધ જેવા સફેદ. તો અહીંયા હું તમને 3 થી 4 પાપડ આ રીતે તળીને બતાવી દઉં છું. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણા બધા જ પાપડ તળીને તૈયાર છે અને તમે જુઓ કે એકદમ ઓઇલ ફ્રી, બિલકુલ તેલ નથી રહેલું. અને હાથેથી ભાંગું ને તો તમે જુઓ દાંત વગરના માણસ પણ સડસડાટ ગળે ઉતારી જાય ને એટલા સરસ સોફ્ટ આપણા પાપડ તૈયાર થયેલા છે. અને તમે જોયું ને ફ્રેન્ડ્સ કે આ પાપડ બનાવવામાં કોઈ વધારાની આપણે મહેનત કરવાની નથી. તમે ઘરમાં બાળકોને કે વડીલોને આ મિશ્રણ તૈયાર કરીને આપશો ને તો એ પણ તમારા પાપડ આરામથી તૈયાર કરી દેશે. તો ફ્રેન્ડ્સ તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાછળ રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.